નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ફિઝિક્સ માં પ્રકરણ નંબર 3 સ્વેગ પદ પર ગતિના આપણે રિવિઝન તરફ આગળ વધ્યા છે. મિત્રો, લાસ્ટ લેક્ચર ની અંદર જે મુદ્દાની ચર્ચા કરી હતી એ મુદ્દાઓ જે હતા એમાં પહેલો જે પોઈન્ટ હતો એ છે પ્રવેગ. પ્રવેગની ટોટલી સમજૂતી આપણે મેળવી હતી, એની વ્યાખ્યા, ત્યારબાદ એના પરથી સરેરાશ પ્રવેગ, ત્યારબાદ એના પરથી તત્કાલીન પ્રવેગ, અને ધેન આફ્ટર પ્રવેગ માટે એક્સ ઓફ ટી એટલે કે સ્થાન વિરુદ્ધ સમય ના આલેખની પણ એ આપણે ટોટલ ચર્ચા કરેલી હતી. ક્લિયર? આજના લેક્ચર ની અંદર મિત્રો જે ટોપિક તરફ આગળ વધવાના છે જેનું નામ છે નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો. નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો તારવો અથવા મેળવો, જે બી કોઈ પ્રશ્ન પૂછાય. પણ આની અંદર પણ સ્પેસિફિકેશન એ છે કે આ જે પોઈન્ટ છે એ કઈ રીતથી તારવવાનો છે, આલેખની રીતે મેળવો. વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, આલેખની રીતે આ મુદ્દો તમારે એ સાબિત કરી લાવવાનો છે. મતલબ કે અચળ, નિયમિત કહો કાં તો અચળ કહો, બંને શબ્દ તમારા સેમ જ છે. નિયમિત પ્રવેગી ગતિના સમીકરણો એ તમારે સાબિત કરી લાવવાના છે. ક્લિયર મિત્રો? આ સમીકરણો એ કુલ 3 છે. તો આપણે એની સાબિતી તરફ આગળ વધીએ તો ધારી લો કે કોઈ એક પદાર્થ અચળ પ્રવેગથી એ ધન એક્સ દિશામાં એ ગતિ કરી રહ્યો છે. એનો એક આપણે આલેખ દ્વારા બતાવીએ ને, તો આલેખ દ્વારા કઈક આ રીતે આપણે માહિતી આપી શકીએ. આલેખ જે ડ્રો કરીએ છે એ વી ઓફ ટી નો આલેખ દોરીએ છે, વેગ વિરુદ્ધ સમય. આ બાજુ દર્શાવીશું આપણે વેગ, જેને કહીશું વી. આ બાજુ દર્શાવીશું આપણે સમય, જેને કહીશું આપણે પી. વી ઓફ ટી નો આલેખ બતાવીએ છીએ. ક્લિયર? નેક્સ્ટ, ધારી લો કે સૌપ્રથમ કોઈ પદાર્થ છે એ કયા બિંદુ પર રહેલો છે, એ બિંદુ પર. આ જે છે એ શું હશે, એનું ઉગમ બિંદુ ઓ, ઉગમ બિંદુ કહીએ છીએ. નેક્સ્ટ, એ બિંદુથી પદાર્થ એક્સ દિશામાં અચળ પ્રવેગથી ગતિ કરે છે. અચળ પ્રવેગ મતલબ કે એક સરખા સમયગાળામાં એક સરખો વેગનો વધારો થતો હશે. મતલબ કે આ રીતે એ તમારો પદાર્થ એ ગતિ કરે છે અને અમુક સમય બાદ એ કયા બિંદુ પર પહોંચે છે, બી બિંદુ પર પહોંચે છે. જયારે પદાર્થ એ બિંદુથી ગતિની શરૂઆત કરે છે ને તે સમયે એનો વેગ શું હશે, પ્રારંભિક વેગ વી છે. જ્યારે એ બી બિંદુ પર પહોંચે છે ત્યારે એનો વેગ શું હશે, અંતિમ વેગ વી. જયારે પદાર્થ વી જીરો સ્થાન પર હશે ત્યારે એનો સમય કેટલો હશે, ટી જીરો. અને જયારે પદાર્થ બી સ્થાન પર પહોંચે છે ત્યારે એનો સમય કેટલો હશે, ટી છે. ક્લિયર થઈ ગયો પોઈન્ટ? તો આ રીતે એ થી બી જે છે એ પદાર્થની ગતિ માર્ગની વેલ્યુ છે તેમ કહી શકાય. ક્લિયર? તો એ લખી શકાય, ધારો કે પદાર્થ ટી જીરો સમયે વી જીરો વેગ સાથે વી જીરો વેગ થી ગતિની શરૂઆત કરી અચળ પ્રવેગ સાથે, પ્રવેગની વાત કેવો હોવો જોઈએ, અચળ પ્રવેગ, અને એ આપણે શું ધારીએ છીએ, એ સાથે ટી સમયે કયા બિંદુ પર પહોંચે છે, વી વેગ મેળવે છે. એથી શરૂઆત કરે છે અને પહોંચે છે ક્યાં ઘડી, બી બિંદુ પર. એ જયારે હોય ત્યારે વેગ વી છે, જયારે ટી સમયે બી બિંદુ પર પહોંચે ત્યારે એનો અંતિમ વેગ એ કેટલો હશે, વી હશે. ઓકે, નાઉ હાલની અંદર જે ગતિ થઈ રહી છે એ નિયમિત પ્રવેગી ગતિ છે. કેમ તમે લખ્યું છે, અચળ પ્રવેગ સાથેની વાત કરેલી છે. અચળ પ્રવેગ મતલબ કે નિયમિત પ્રવેગ, અને નિયમિત પ્રવેગ થી પદાર્થની ગતિ થઈ રહી છે એનો મતલબ કે અનિયમિત અથવા અચળ પ્રવેગી ગતિ થઈ રહી છે તેમ કહી શકાય. અને જયારે પણ અચળ પ્રવેગી ગતિ થતી હોય તે વખતે મેં તમને લાસ્ટ લેક્ચરમાં શીખવાડ્યું હતું કે એનો સરેરાશ પ્રવેગ અને એના સ્થાનાંતર પરથી મેળવવામાં આવેલા પ્રવેગ બંનેની કિંમત કેવી હોય, એક સમાન હોય. ક્યારે? નિયમિત પ્રવેગી એટલે કે અચળ પ્રવેગી ગતિ થતી હોય તે દરમિયાન. ક્લિયર? તો અહીંયા એ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો. તો નેક્સ્ટ, હવે તમારે એના પરથી પ્રવેગની કિંમત શોધવી હોય તો પ્રવેગની વેલ્યુ તમારે શું થાય છે, પ્રવેગ બરાબર ઇક્વેશન શું થાય, વેગનો ફેરફાર ના છેદમાં સમયગાળો. વેગનો ફેરફાર એટલે કે અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ. હાલમાં તમારો અંતિમ વેગ કયો છે, વી. પ્રારંભિક કયો છે, વી જીરો.
અંતિમ માંથી પ્રારંભિક તમારે શું કરવાનું, બાદ કરવાનું. પ્રારંભિક આપણે સમય દર્શાવીએ છીએ એ વડે. એ બરાબર અંતિમ વેગ એટલે વી માઇનસ પ્રારંભિક વેગ એટલે વી ઝીરો છેદમાં સમયગાળો. બંને ડિફરન્સ કરશો ટી બરાબર ઝીરો, કારણ કે શરૂઆતમાં પદાર્થ કેવો હોય છે ઝીરો, એટલે કે ટી બરાબર ઝીરો સેકન્ડ સાથે કામ કરે છે. ટી માંથી ઝીરો બાદ કરો તો તમારી વેલ્યુ કઈ રહેવાની, ટી જ રહેશે. એટલે આપણે ડાયરેક્ટ શું લખીએ, સમયગાળો ટી જ લખીએ છીએ. હવે આપણે આપણા પ્રથમ સમીકરણ તરફ આગળ વધીએ. પ્રથમ સમીકરણ તમારા માટે કોને કરતા બનાવવાના છે, અંતિમ વેગ ને. તો v ને સૂત્ર કરતા બનાવીએ તો આ t છે ભાગાકારમાં છે અને સામે આપી દઈએ તો ગુણાકારમાં. ધેટ મીન્સ ઇક્વેશન શું બનશે, at બરાબર આ બધું શું વધે છે, v માઇનસ v0. હવે અગેઇન v ને કરતા બનાવો, v0 માઇનસ છે અને ઉઠાઈને સામે લઈ જઈશું તો પ્લસ. તો v કરતા બનાયા આ બાજુ સામે જશે એટલે વી ઝીરો કેવા થઈ જશે, પ્લસ બાજુમાં એટી તો છે. તો વી બરાબર સમીકરણ શું બન્યું તમારું, વી ઝીરો પ્લસ એટી, જેને નિયમિત પ્રવાહી ગતિનું પ્રથમ સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આ મુદ્દા ખાસ ધ્યાન રાખજો. આ ત્રણે ત્રણ સમીકરણો મેં તમને પહેલા ચાલે હતા ત્યારે પણ કહ્યું હતું કે વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ ત્રણ સમીકરણો પણ બહુ જ મહત્વના છે, જેના પરથી આ ચેપ્ટરના ઓલ ઓફ ન્યુમેરિકલ આવે છે. બરાબર, તો ફર્સ્ટ ઇક્વેશન તમે એ આ રીતે મેળવ્યું. સિમ્પલ પ્રવેગ લખવાનું, સૂત્ર ઉપર જે કિંમતો અથવા આલેખ પરથી જે કિંમતો ધારી છે એના અકોર્ડિંગ ટુ તમારે શું કરવાની છે, કિંમતો મૂકવાની, અંતે વીને શું બનાવી દેવાના, સૂત્ર કરતા, જે આ ઇક્વેશન નંબર વન. ઓકે, નાવ હવે આપણે જઈએ છીએ સેકન્ડ ઇક્વેશન તરફ. હવે બીજા સમીકરણ માટે સમીકરણ નંબર બે માટેની ચર્ચા કરી આગળ, તો હવે આ એ બિંદુથી પદાર્થ બી બિંદુ પર જાય છે તો એ દરમિયાન પદાર્થ કેટલું સ્થળાંતર કર્યું એ શોધવું હોય તો મિત્રો લાસ્ટ લેક્ચરની અંદર જ તમે જે પોઈન્ટ શીખ્યા એની અંદર એક પ્રશ્ન આવી ચૂક્યો હતો કે પદાર્થ વી ઓફ ટી નો આલેખ જયારે તમે દોરો અને એ આલેખમાં જે ગ્રાફ હોય એની નીચેનો જે ભાગ ઘેરાયેલો છે એ ઘેરાયેલા ભાગનું ક્ષેત્રફળ શોધો તો શું મળે, તો એના સ્થાનાંતરની કિંમત મળે. ગઈકાલના લેક્ચરના શોર્ટ ક્વેશ્ચન્સ ની અંદર આ પોઈન્ટ આપણે મૂક્યો હતો. ઓકે, એટલા માટે જ મૂક્યો હતો કે આજે આ ટોપિક તમારો ક્લિયર થાય, એનો યુઝ અહીંયા આવી ગયો. બરાબર, તો એ પોઈન્ટ પરથી એ આપણે આપેલ એ થી બી નું પદાર્થ સ્થાનાંતર થયું છે ને એ દરમિયાન એ સ્થાનાંતરની કિંમત શોધી લાવવાની છે. તો લખવાનું, ધારો કે ટી સમયમાં પદાર્થ કેટલું સ્થાનાંતર કરે છે, એક્સ જેટલું ઉતારી દે છે, સ્થાનાંતર કરે છે. બરાબર, તો હવે એક્સ જેટલા સ્થાનાંતરની વાત વિચારવાની. સ્થાનાંતર શોધવું એટલે જે એબી નો નીચેનો ભાગ છે, એટલે કે આ રીતે આખો આ જે ભાગ ઘેરાયેલો ભાગ છે ને એ ભાગનું તમારે શું સુધી લાવવાનું, ક્ષેત્રફળ શોધી લેવાનું. હવે આપેલ ભાગનું ક્ષેત્રફળ શોધવા માટે ઈઝી વે કયો છે, તો કે આને બે ભાગમાં ડિવાઈડ કરી દો. ક્લિયર, અહીંયા ઓ એ બી, તો અહીંયા શું નામ આપી દો, સી, અહીંયા શું નામ આપી દો, જ્યાં છે ત્યાં ડી. હવે તમારે આ એબી ને નીચેના ભાગનું ક્ષેત્રફળ શોધવું હોય તો બે આકાર બન્યા, કયા, તો એક તો પેલું ઓ એ સી ડી લંબચોરસ બન્યો અને બીજું શું બન્યું, ઓ સી બી ત્રિકોણ બન્યો. આ બંને ભાગનું ક્ષેત્રફળ શોધીને એને શું કરી દઈએ, સરવાળો કરી દઈએ, તો ઘેરાયેલા ભાગનું શું મળી જાય, તમને ક્ષેત્રફળ મળી જાય. ક્લિયર થઈ ગયું, એટલે આ જ પોઈન્ટ તરફ જવાનું છે. સ્થાનાંતર બરાબર આપણે શું શોધી લાવવાનું છે, તો કે એબી વડે રેખાખંડ એબી વડે ઘેરાયેલા ભાગનું ક્ષેત્રફળ. ઇઝ ઇટ ઓકે? તો હવે આપણે સ્થાનાંતર કેટલું ધાર્યું છે, તો કે એક્સ બરાબર ઘેરાયેલા ભાગ બે છે, નીચે લંબચોરસ ઉપર ત્રિકોણ, બેનું ક્ષેત્રફળ શોધી લેવાનું, તો કે લંબચોરસ ઓ એ સી ડી નું ક્ષેત્રફળ વત્તા એની અંદર ઉપલા ત્રિકોણ નું ક્ષેત્રફળ શું કરી દેવાનું, એડ કરી દેવાનું, ત્રિકોણ એ સી બી નું ક્ષેત્રફળ. લંબચોરસ નું ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. પેલા કિંમત સુધી લઈએ, આ તો ઝીરો છે, અહીંયા એનો વેગ કેટલો છે, વી ઝીરો, એટલે આ બંને વચ્ચેનો ડિફરન્સ એટલે કેટલો મળશે તમને, વી ઝીરો. ક્લિયર, આ બંને વચ્ચેનો તફાવત કેટલો મળશે તમને, ટી, કારણ કે ટી માંથી ઝીરો બાદ કરો, વેલ્યુ શું વધે, ટી. સામ સામે કિંમત એક સરખી રહેવાની, આ વેલ્યુ ટી, તો આ ઉપલી વેલ્યુ પણ કેટલી થવાની, ટી ની થવાની. હવે વાત છે આની વેલ્યુ વાત શોધવાની, એટલે કે આ બે વચ્ચેનો ડિફરન્સ શોધવાનો.
અંતિમ વેગ કેટલો છે વી, પ્રારંભિક વેગ કેટલો છે વી ઝીરો. બે વચ્ચે ડિફરન્સ શોધવો હોય તો વી માંથી વી ઝીરો શું કરી દેવાના, બાદ કરી દેવાના. એટલે આટલી થી આટલી વેલ્યુ તમારી શું બને, વી માઇનસ વી ઝીરો. ક્લિયર? હવે કિંમતો મૂકો. ઓ એ સી ડી માટે લંબાઈ ગુણ્યા પહોળાઈ, આને લંબાઈ ધારી લઈએ તો કેટલી છે વી ઝીરો, અને પહોળાઈ ધારી લઈએ તો કેટલી છે ટી. લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર શું થશે, વી ઝીરો ગુણ્યા ટી. ઇઝ ઇટ ક્લિયર? નાઉ એઝ પર ધ ઇક્વેશન વચ્ચે સાઇન કઈ આવશે, પ્લસ. એટલે આ રીતે કૌંસ કરો તો બેટર હશે. પાછળ ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેદ. હવે આપેલ જે ત્રિકોણ છે એ કયો છે, કાટકોણ ત્રિકોણ છે. કાટકોણ ત્રિકોણમાં એનો વેધ જે છે ને એની લંબ બાજુ જ થઈ કહેવાય, એટલા માટે તમારે એનો પાયો કયો થશે ટી, એક દૃત્યાંશ ગુણ્યા એનો વેધ કયો થશે વી માઇનસ વી ઝીરો, અને એનો પાયો કયો થશે ટી, જે તમારું સમીકરણ બને છે તેમ કરી શકાય. હવે આ સમીકરણને સિમ્પલ કેલ્ક્યુલેશન કરો, વી ઝીરો ઇન્ટુ ટી એવા નેવા પ્લસ વન હાફ, અને અહીંયા અહીંયા તમારી સાથે વેલ્યુએશન મૂકી દઈએ તો વી માઇનસ વી ઝીરો. અગાઉના સમીકરણમાં જોયું હતું તમે કે વી બરાબર વી ઝીરો પ્લસ એટી, એમાં વી માઇનસ વી ઝીરો બરાબર શું કિંમત મળતી હતી એટી, તો એ કિંમત અહીંયા શું કરી દેવાની, મૂકી દેવાની, એટલે એટી મલ્ટીપ્લાય બાય ટી. ક્યાંથી આયા, સમીકરણ એક પરથી. ક્લિયર? સમીકરણ એક શું હતું વિદ્યાર્થી મિત્રો, યાદ કરો, વી બરાબર વી ઝીરો પ્લસ એડી હતું. આ આપણે વી ઝીરો ક્યાં લઈ લઈએ, આગળ તો માઇનસ થઈ જશે, તો શું લખાય વી માઇનસ વી ઝીરો બરાબર શું લખાય એ, તો આપણે આની જ કિંમત શું મૂકી એટી મૂકી. ઓકે, એક આ પોઈન્ટમાં ધ્યાનમાં રાખવાનું. નેક્સ્ટ, તો હવે સિમ્પ્લિફિકેશન આપો, ટી ગુણ્યા ટી, ટી નો શું થઈ જશે સ્ક્વેર, આ બાજુ કિંમત એ બધી એક્સ બરાબર વી ઝીરો ઇન્ટુ ટી પ્લસ વન હાફ ઇન્ટુ એ વન એવા ટી ગુણ્યા ટી, એટલે ટી સ્ક્વેર, જે તમારું સમીકરણ નંબર કયું બને છે, સેકન્ડ બને છે. ઓકે, તો આ રીતે અચળ પ્રવેગી ગતિના એટલે કે નિયમિત પ્રવેગી ગતિના બીજા સમીકરણની કિંમત આ રીતે મળે છે. હવે આપણે જઈએ છીએ થર્ડ ઇક્વેશન તરફ. ત્રીજું સમીકરણ એ ધ્યાન રાખીને એ તમારે જોવાનું છે. ત્રીજા સમીકરણ માટે એક ઇક્વેશન જરૂરી બને છે, જે કયું છે, સરેરાશ વેગના સમીકરણ પરથી. હવે વેગ બરાબર ઇક્વેશન શું છે, સ્થાનાંતર ભાગ્યા સમયગાળો, પણ આપણે ઇક્વેશન શું લખીએ છીએ અહીંયા, સરેરાશ વેગ બરાબર ઇક્વેશન શું બનશે, કુલ સ્થાનાંતર છેદમાં સમયગાળો. સ્થાનાંતર પદાર્થનું કેટલું થાય છે, એક્સ જેટલું જે ધાર્યું છે, સમયગાળો ટી જેટલો. હવે અહીંયા વેગની વાત છે નથી, સરેરાશ વેગ છે. હાલમાં આપણી પાસે કુલ ટોટલ બે વેગ છે, એટલે વી ઝીરો અને એક વી, વી ઝીરો પ્રારંભિક વેગ, વી અંતિમ વેગ. આ બંનેની શું લેવાની છે, સરેરાશ લેવાની છે. ક્લિયર? હવે સરેરાશ વેગ લેવા માટે એ તમારે ફર્સ્ટ ઓફ ઓલ આપણે સ્થાનાંતર ને સૂત્ર કરતા બનાવી દઈએ, એટલે આપણું કામ ઈઝી બને. સ્થાનાંતર બરાબર સમયગાળો ક્યાં જતો રહેશે, ગુણાકારમાં, સરેરાશ વેગ ગુણ્યા સમયગાળો. સ્થાનાંતર કેટલું ધાર્યું હતું, એક્સ બરાબર સરેરાશ વેગ, બે ની સરેરાશ લેવાની. કોઈ પણ વસ્તુની સરેરાશ કરીએ મતલબ કે અંશમાં બે નો સરવાળો, એના વડે કુલ સંખ્યા વડે ભાગાકાર, એટલે શું આવશે, વી પ્લસ વી ઝીરો ના છેદમાં બે ગુણ્યા ટી. ક્લિયર? અગાઉના પોઈન્ટમાં શું કર્યું હતું આપણે, સેકન્ડ સમીકરણમાં વી માઇનસ વી ઝીરો ની કિંમત મૂકી હતી, હવે આપણે કોની કિંમત મૂકવાનો પ્રયત્ન કરીશું, ટી ની. ક્યાંથી, સમીકરણ એક પરથી. કઈ રીતે, તો કે આપણી પાસે ઇક્વેશન છે એ બરાબર પ્રવેગનું સમીકરણ, વી માઇનસ વી ઝીરો અપન ટી, ટી ને કરતા બનાવો, ટી ક્યાં ઉપર એ ક્યાં નીચે, વી માઇનસ વી ઝીરો ના છેદમાં એ. આ કિંમત કોની જગ્યાએ મૂકી દેવાની, ટી ની જગ્યાએ મૂકી દેવાની. તો હવે ઇક્વેશન શું બનશે, એક્સ બરાબર વી પ્લસ વી ઝીરો છેદમાં બે ગુણ્યા એની કિંમત શું મૂકવાની, વી માઇનસ વી ઝીરો ના છેદમાં. બંને કૌંસ વચ્ચે ગુણાકાર છે, એટલે ઉપર ઉપર નો ગુણાકાર, નીચે નીચે નો ગુણાકાર. નીચે નીચે ગુણાકાર ઉપર ઉપર કરશો તો વી પ્લસ વી ઝીરો, વી માઇનસ વી ઝીરો ના છેદમાં શું વધ્યા, એ પ્લસ બી, એ માઇનસ બી. આ તો વિસ્તરણનું સમીકરણ છે, શું થશે, એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર. આપણે અહીંયા એની જગ્યાએ શું છે, વી, બીની જગ્યાએ શું છે, વી ઝીરો, વી સ્ક્વેર માઇનસ વી ઝીરો સ્ક્વેર. તો એક્સ બરાબર ઇક્વેશન શું બને છે, વી સ્ક્વેર માઇનસ વી ઝીરો સ્ક્વેર ના છેદમાં
2a આજે તમારું ત્રીજું સમીકરણ બને છે તેમ કહેવાય. 2a ભાગાકારમાંથી ક્યાં આપી દો? ગુણાકારમાં. તો સમીકરણ શું બનશે? 2ax બરાબર v સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર, જે કયું સમીકરણ બને છે? અચળ પ્રવેગ ગતિનું ત્રીજું સમીકરણ બને છે તેમ કહી શકાય. ક્લિયર? તો આ રીતે તમારા સૌથી મહત્વના ઇક્વેશન્સ એ તમારે તમારે ત્રણ સમીકરણો એ ધ્યાનમાં રાખવા જરૂરી બને છે. એટલે અંતે તમારે એનું કન્ક્લુઝન નીકળવું હોય તો કયા કયા સમીકરણો તમારા અચળ પ્રવેગ ગતિના મળે છે એ તમારે ધ્યાન રાખવા હોય તો ત્રણ સમીકરણો ઇમ્પોર્ટન્ટ. ત્રણ સમીકરણો કયા કયા? આ હંમેશા સિક્વન્સમાં યાદ રાખવાના. નંબર વન, વી બરાબર વી ઝીરો પ્લસ એટી. આ પહેલું સમીકરણ આવે એટલે આ જ આવવું જોઈએ, સિક્વન્સ બદલાવી ના જોઈએ. નંબર ટુ, એક્સ બરાબર વી ઝીરો ઇન્ટુ ટી પ્લસ વન હાફ ઇન્ટુ એટી સ્ક્વેર. અને ત્રીજું સમીકરણ, ટુ એ એક્સ બરાબર વી સ્ક્વેર માઇનસ વી ઝીરો સ્ક્વેર. તમારા ત્રણ સમીકરણો બને છે. અને યુઝ એક્ઝામ્પલમાં કઈ રીતે કરવાના એ પણ આપણે ચર્ચા થઈ ચૂકેલી છે. આની અંદર કઈ વેલ્યુ નથી? સ્થાનાંતર નથી. જયારે કોઈ પણ એક્ઝામ્પલની અંદર સ્થાનાંતર વિશે કોઈ ચર્ચા કરવામાં આવેલી ન હોય ત્યારે સમીકરણ નંબર વન લેવાનું. આમાં કઈ વેલ્યુ નથી? અંતિમ વેગ નથી એટલે અંતિમ વેગની ચર્ચા ના હોય ત્યારે ટુ બીજું સમીકરણ. અને આમાં સમય નથી, સમયની ચર્ચા ના હોય ત્યારે ત્રીજું સમીકરણ તમે વાપરી શકો છો. ઓકે, હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ તરફ આપણે આગળ વધીએ, જે છે સ્ટોપિંગ અંતર. ઓકે, તો મિત્રો હવેનો જે મુદ્દો છે એ છે વાહનનું સ્ટોપિંગ અંતર. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, વાહનનું સ્ટોપિંગ અંતર. સ્ટોપિંગ અંતર એટલે સૌ પ્રથમ તો વાત સમજ પડવી જોઈએ. માની લો કે આ કોઈ સુરેખ રસ્તો છે, બરાબર? એની એક રસ્તા પર કોઈ એક વાહન એ આ દિશામાં પ્રારંભિક વેગ વી ઝીરો થી એ શું કરે છે? ગતિ કરે છે. નાઉ સામે કોઈ સિગ્નલ જોવે છે અને સિગ્નલની અંદર જે લાઇટ હોય છે એ કઈ છે? રેડ લાઇટ. ઓબ્વિયસલી રેડ લાઇટ દેખાય એટલે કોઈ પણ ડ્રાઈવર જે છે એ વાહનને શું કરશે? ઉભું રાખવાનો પ્રયત્ન કરશે. એટલે માની લો કે અહીંયાથી વાહનને શું કરવામાં આવી? બ્રેક લગાડવામાં આવી. શું વાહન અહીંયા સ્થિર થઈ જશે? ઇઝ ઇટ પોસિબલ? તો કે ના, એ શક્ય નથી. તો થશે શું? થોડું અંતર કાપશે ત્યારબાદ એ શું થશે? સ્થિર થશે. મતલબ કે માની લો કે આ વાહન છે એ અહીંયા સુધી એ પહોંચ્યું અને ત્યારબાદ એ અહીંયા શું થયું? સ્થિર થયું. અને સ્થિર થયું મતલબ કે અંતે એનો વેગ શું બની ગયો? ઝીરો. એટલે એનો અંતિમ વેગ શું થઈ જશે? ઝીરો થઈ જશે. જયારે બ્રેક મારી અને બ્રેક માર્યા બાદ જે અંતર કાપ્યું એટલે કે અહીંયાથી અહીંયા એ અંતરને કયું અંતર કહેવાય? સ્ટોપિંગ અંતર કહેવાય, જેને આપણે શું કરીએ છીએ? ડીએસ, સ્ટોપિંગ ડિસ્ટન્સ. ક્લિયર? એની વ્યાખ્યા લખવી હોય તો ગતિમાન વાહનને અથવા તો ગતિ કરતા વાહનને બ્રેક માર્યા પછી વાહન ઉભું રહે તે પહેલા કાપેલા અંતરને શું કહેવામાં આવે છે? સ્ટોપિંગ અંતર. સ્ટોપિંગ અંતર કહે છે. વેરી મચ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ઓકે, ક્યાંનું અંતર લેવાનું? તો કે બ્રેક માર્યા પછી. પણ ક્યાં સુધીનું? તો કે સ્થિર થાય પહેલા. બ્રેક માર્યાથી સ્થિર થાય ત્યાં સુધી જે અંતર કાપે એને સ્ટોપિંગ અંતર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, હવે નેક્સ્ટ, સ્ટોપિંગ અંતર માટે એનો પ્રારંભિક વેગ એ તો શું થશે? વી ઝીરો. પદાર્થનો અંતિમ વેગ શું થશે? વી બરાબર ઝીરો. કારણ કે અંતે વાહન શું થશે? સ્થિર થશે. પદાર્થનું સ્થાનાંતર એટલે કે આપણે ડાયરેક્ટ કહીએ તો સ્ટોપિંગ અંતર, સ્ટોપિંગ અંતર એક્સ બરાબર અહીંયા શું લઈએ છે? ડીએસ લઈએ છે. તો આપણે કિંમત અને સમીકરણ કોનું બનાવી લાવવાનું છે? આ ડીએસ નું સમીકરણ તમારે બનાવી લાવવાનું છે, સ્ટોપિંગ ડિસ્ટન્સ શોધી લાવવાના છે.
આપેલ સમય સોરી આપેલ ઇક્વેશન્સ ની અંદર આપેલ મુદ્દાની અંદર સમયની હાલમાં કોઈ જગ્યાએ ચર્ચા થયેલી નથી. સમયની ચર્ચા ના હોય તો અગાઉના પોઈન્ટમાં જોયા મુજબ કયું સમીકરણ વાપરવામાં આવે? ત્રીજું સમીકરણ વાપરવામાં આવે જેમાં સમયની કોઈ કિંમત જ નથી. તો સમીકરણ અચળ પ્રવેગી ગતિના કયા સમીકરણ પરથી? ત્રીજા સમીકરણ પરથી. ઇક્વેશન શું છે ત્રીજા સમીકરણનું? 2ax બરાબર v સ્ક્વેર માઇનસ v0 સ્ક્વેર. કિંમતો મૂકતા પહેલા અથવા કિંમતો મૂકી દઈએ ચલો ને, 2 into a1 x બરાબર વેલ્યુ શું લેવાની છે? ds બરાબર v બરાબર શું છે? 0 નો વર્ગ કરો તો જવાબ શું બનવાનો? 0 માઇનસ પ્રારંભિક વેગ તો એઝ ઇટ ઇઝ છે v0 નો સ્ક્વેર. ds ને કરતા બનાવવાના 2a ગુણાકારમાં છે, નીચે આપો તો ભાગાકારમાં. ડેટ મીન્સ ds બરાબર સોરી આ બાજુ 0 ખાલી ડાયરેક્ટ શું રહેશે? માઇનસ ઓફ v0 સ્ક્વેર ના છેદમાં 2a. ઓકે, હવે અહીંયા માઇનસ નિશાની છે ને, તમને એવું લાગશે કે v0 ની છે, પણ એ v0 ની નથી. વાહન અટક્યું ક્યારે? જયારે તમે એની પર બ્રેક લગાડી. બ્રેક લગાડ્યો એટલે ગતિની વિરુદ્ધ દિશામાં પદાર્થ પર શું લાગ્યું? બળ. અને જે દિશામાં બળ લાગે એ દિશામાં એનો શું હોય? પ્રવેગ. એટલે વિરુદ્ધ દિશામાં પ્રવેગ લાગ્યો, એટલા માટે એને પ્રવેગ કહેવામાં આવે છે. પ્રતિ પ્રવેગ જે માઇનસ હોય હંમેશા, એટલે હાલમાં જે વેલ્યુ માઇનસ છે એ કોની છે? પ્રવેગ ની છે. બહુ જ મહત્વનો પોઈન્ટ શીખવા જેવો છે. એકોર્ડિંગ ટુ મેથેમેટિક્સ રૂલ એનો આપણે ક્યાં લઈએ છે? બહાર જ લઈએ છે, એટલે કોમન સાઇન માઇનસ લઈએ છે. બરાબર છે. નેક્સ્ટ, હવે આપણે માઇનસ નિશાની ને પ્રતિ પ્રવેગ કહી દઈએ તો આપણે આવું પણ લખી શકીએ છે, એ બરાબર v0 સ્ક્વેર ના છેદમાં 2a, જ્યાં એ શું લઈ લીધું આપણે? પ્રતિ પ્રવેગ. પ્રતિ પ્રવેગ ઇટસેલ્ફ વેલ્યુ કેવી હોય? નેગેટિવ હોય. પ્રતિ શબ્દ લખ્યો એટલે ઇન્ડિકેટ શું કરે છે? માઇનસ સાઇન. નાઉ હવે જો 2a કેવો હોય? અચળ. તો આ 2a અચળ એટલે 2a ની કેવી વેલ્યુ ગણવાની? તો ds એ કોના પ્રોપોર્શનલ થઈ જાય? v0 સ્ક્વેર. ધેટ મીન્સ ds ઇઝ પ્રોપોર્શનલ ટુ v0 સ્ક્વેર. ક્યારે? જ્યાં 2a બરાબર શું લઈએ? અચળ. એટલે કે હંમેશા અચળ પ્રવેગ લાગતો હોય ત્યારે સ્ટોપિંગ અંતર એ પદાર્થના પ્રારંભિક વેગના વર્ગના સમપ્રમાણમાં હોય છે તેમ કહી શકાય. લખી શકાય કે વાહનનું સ્ટોપિંગ અંતર એ તેના પ્રારંભિક વર્ગના આ વેગના વર્ગના સમપ્રમાણમાં છે તેમ કહી શકાય. ક્લિયર? હવે એના પ્રારંભિક વેગની વેલ્યુ જો બમણી કરીએ તો એના અકોર્ડિંગ ટુ સ્ટોપિંગ અંતર એ પણ ચેન્જ અવશ્ય જોવા મળે. તો એના ન્યુમેરિકલ પણ તમારે ધ્યાનમાં રાખીને ગણવાના. બરાબર? તો આ સમગ્ર સ્ટોપિંગ અંતર માટેનો મુદ્દો એ તમારે રિવાઇઝ કરવો જરૂરી બને છે. ઓકે, તો આજના બે મહત્વના પોઈન્ટ શીખ્યા છે, જેમાં પહેલો મુદ્દો છે એ છે નિયમિત પ્રવેગી ગતિના 3 સમીકરણની સાબિતી આલેખની રીતે, અને ધેન આફ્ટર બીજો અગત્યનો મુદ્દો જે છે સ્ટોપિંગ અંતર, વાહનનું સ્ટોપિંગ અંતર. તો એ બંને ટોપિક એ સરસ રીતે તૈયારી કરી લેવાની. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સાપેક્ષ વેગ, વેરી મચ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, એના તરફ આપણે આગળ વધવાના છે. ત્યાં સુધી અત્યાર સુધીના દરેક પોઈન્ટ એ ક્લિયર કરી દેજો. આ રવિવારે જે છે એ ફિઝિક્સ નો ટેસ્ટ છે, તો એના માટેની પૂરેપૂરી તૈયારી એ તમારી હોવી જ જોઈએ. સ્ટાન્ડર્ડ મહેનત કરવાની. જે કઈ પોઈન્ટ અત્યાર સુધી ચાલેલા છે, જે રિવિઝનમાં કવર થયા છે, એ બધા જ મુદ્દા પરફેક્શન સાથે જોઈ લેવાના અને સારામાં સારી રીતે ટેસ્ટ આપવાનો રહેશે. ઓકે, થેન્ક યુ.